એક ઈડરનો વાણિયો ધૂળો એનું નામ, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. રસ્તે અંધારું થયું ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો દિલમાં થયો ઉચાટ. પણ હિંમત એણે ધરી મનમાં કર્યો વિચાર, નથી કદી હું એકલો સાથી મારે બાર. અને જાડી સરવડી ચમક્યા ચોરો ચાર, ખબરદાર જે હોય તે આપી દે આવાર. કહે ધૂળો એ ચોરને આલ્યા નથી હું એક, 12 જણા લઈ નીકળ્યો કરજો કાંક વિવેક. કાલે કરજે ટાયલી આજે દઈ દે માલ, એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. ધૂળો કૂદ્યો કોથળો વીંઝે સબોસબ, હતા કોથળે કાટલા વાગે ધબોધબ. ચોરો ખીજ્યા એમના ધૂળો ખાડે ઘાવ, ક્યાંથી રે આ વાણિયો શીખ્યો આવા દાવ. આઘું પાછું ના જુએ ધૂળો ખેલે જંગ, બોલે હું નહીં એકલો હવે બતાવું રંગ. ચોરો ચોંક્યા એકમાં હોય આટલું જોર, 12 જણા જો છૂટશે થશે આપણી ઘોર. એમ વિચારી બી ગયા નાઠા એકી સાથ, ધૂળો હરખ્યો વાહ મેં ઠીક બતાવ્યો હાથ. વાટ જડી ધૂળો ગયો જાવું તુજે ગામ, વળતો એ ઘેરે ગયો પૂરું કરીને કામ. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ, કોણ બાર તમે હતા હવે ગણાવો નામ. ધૂળો કહે આ હાથ બે, બે આંખો બે પાય, 4 કાટલા કોથળે મળી એમ 10 થાય. છેલ્લા સાથી 2 ખરા હિંમત અને વિશ્વાસ, એ 2 વિના બીજા બધા થાય નકામા ખાસ, થાય નકામા ખાસ.